नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौड़पदं महांतं गोविंदयोगीन्द्रमथाशिष्यं श्रीशंकराचार्यमथास्य पद्मं पादं च हस्तमलकं च शिष्यं तं टोटकं वार्तिककारमन्यान् अस्माद् गुरुं सन्ततमानतोऽस्मि सदाशिव समारंभां श्री शंकराचार्य मध्यमां अस्मदाचार्य पर्यन्तं वंदे गुरु शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्य कृतौ वंदे भगवन्तो पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवद व्याप्त देहाय श्री दक्षिणा मूर्तये नमः वसुदेव सुतं देवं कंसचाणोरमर्दनं की परमानंदं श्री कृष्णं वंदे जगद्गुरुं मुखं करोति वाचालं पंगुं लंगयते गिरिं यत् कृपातमहं वंदे श्री परमानंद माधवं वदनं सुंदरं यस्य चरितं निर्मलस्तथा तं नौमि सद्गुरुं शान्तं श्री अखंडानंदसागरं ओंकारं बिंदुसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव श्री ओंकाराय नमो नमः मुकुंद माधव गोविंद बोल केशव माधव हरि हरि बोल मुकुंद माधव इंद बोल केशव माधव बोल मुकुंद माधव गोविंद बोल केशव माधव हरि हरि बोल मुकुंद माधव
केशव माधव बोल हरि हरि बोल हरि हरि बोल हरि बोल बोल हरि हरि बोल हरि हरि बोल हरि हरि बोल कृष्ण कृष्ण बोल कृष्ण कृष्ण बोल कृष्ण कृष्ण बोल शिव शिव बोल शिव शिव बोल शिव शिव बोल राम राम बोल राम राम बोल राम राम बोल मुकुंद माधव गोविंद बोल केशव माधव हरि हरि बोल मुकुंद गोविंद बोल केशव माधव बोल केशव माधव हरि हरि बोल केशव बोल गुरु गुरु बोल गुरु गुरु बोल गुरु गुरु बोल शिव शिव बोल शिव शिव बोल शिव शिव बोल हरि हरि बोल हरि हरि बोल हरि बोल हरि हरि बोल हरि हरि बोल हरि बोल मुकुंद माधव हरि हरि बोल मुकुंद माधव बोल हरि हरि बोल हरि हरि बोल हरि हरि बोल हरि हरि बोल मुकुंद माधव गोविंद बोल केशव माधव हरि हरि बोल मुकुंद गोविंद बोल केशव बोल नमः शिवाय ओम नमः शिवाय हर हर बोले नमः शिवाय शिवाय ओम नमः शिवाय नमः ले नमः शिवाय नमः शिवाय ओम नमः शिवाय हर हर बोले नमः शिवाय हर वाय ओम नमः शिवाय हर हर बोले शिवाय हर हर बोले नमः शिवाय हर हर आय हर हर बोले नमः शिवाय हर हर शिवाय नमः शिवाय ओम नमः शिवाय नमः आय नमः शिवाय ओम नमः शिवाय शिवाय हर हर बोले नमः शिवाय हर हर नमः शिवाय नमः शिवाय ओम नमः शिवाय हर हर बोले नमः शिवाय नमः शिवाय शिवाय हर हर बोले आय नमः शिवाय ओम नमः शिवाय नमः शिवाय शिवाय नमः शिवाय ओम नमः शिवाय नमः शिवाय
Shivaya, Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya. Shivaya, Namah Shivaya, Om Namah Shivaya. Shivaya, Namah Shivaya, Om Namah Shivaya. Shivaya, Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya. Shivaya Namah Shivaya Om Namah Shivaya Namah Parvati Padaye Bhagavan ni anpai ni bhakti ahaitu ki karuna ane paramatma ni param anukampa apna jivan ni जे सुकृत कार्यों ने पुण्य पुंज ने लेने अनेक जन्मना पुण्यना पुंज ने लेने परमात्माए देव दुर्लभ आ शरीर नु घड़तर करियो ये शरीर देवताओं ने पण दुर्लभ छे केम के देवताओं पण आ पृथ्वी पर आवा माटे लालायित रहे छे तो आ देशनुं केटलुं महत्व छे आ भूमिमां केटली ताकात छे स्वर्गमां रहेवा वाळा देवताओ पण भारतनी भूमिना गुणगान गाय छे पण दुर्भाग्य छे ए भूमि उपर रहेवा वाळा मनुष्यने ए भूमिनी कोई कदर छे नहीं छे बोलो जे भूमि में आपणे श्वास लईए छीए जे भूमि नी अंदर आपणे रहनसहन करीए छीए खाईए छीए पीए छीए पोतानुं जीवन सुखरूप व्यतीत करीए छीए छतां पण ए भूमि नी आपणी अंदर कोई कदर नथी ए भूमि नुं कोई गौरव नथी आकाशमां रहेवा वाळा देवताओ आ भूमिना गुणगान गाय छे गायंती देवा घील गीत कानी धन्या स्तुते बा रत भूमि बागे स्वर्ग पवर गाय फलार जनाया मानुषत्वं लभन्ते गायन्ति देवा स्वर्गमा रहेवा वाला 33 कोटी देवताओ भारतनी भूमिना गुणगान गाय छे यशो गाथा केम गाता छे જ્યાં મનુષ્ય આલોક ને પરલોક દેવ જાતનું કલ્યાણ કરી શકે છે પીપીલિકાથી લઈને બ્રહ્મા સુધીનું પર્યંત જે કઈ ભોગો છે વાસ્તવમાં એ ઉપભોગો આ પૃથ્વી ઉપર હાંસલ થાય છે અને એટલું જ નહીં જીવાત્મા આ ભૂમિને છોડીને જ્યારે स्वर्ग तरफ आरोहण करे छे पदार्पण करे छे त्यारे एनी साथे एने धर्म ने पण लई जई सके छे जीवन भर जे हांसल करेली कमाणी सत्यपूतम नीतिपूतम जे कर्माणी छे ए वास्तवमां ए मनुष्य साथे लई जई सके छे बीजी बधी पदार्थो छे प्रसादनो छे વાસ્તવ કેવળ ને કેવળ માત્ર એ વ્યવહાર માટે મનુષ્ય યુઝ કરી શકે છે પણ એ પદાર્થો કોઈ પણ મનુષ્ય સાથે લઈ જઈ શકે એટલા માટે સ્વર્ગા પવર્ગાય ફલાર જનાય તેવે જના માનુષત્વમ લભંતે સ્વર્ગ અને અપવર્ગ બે વસ્તુ એના હાથમાં છે મનુષ્ય જીવન એક જંક્શન છે એ તમે કઈ દિશામાં જવા માંગો છો
કઈ ટ્રેનમાં બેસવા માંગો છો એ તમારી ઉપર ડિપેન્ડ રાખે છે. સત્કર્મ કરીને તમે ઉજળા કર્મ પણ કરી શકો છો અને દુષ્કર્મ કરીને તમે તમારા હાથને કાળા પણ કરી શકો છો. તો એ આપણી પર ડિપેન્ડ રાખે છે અને એ આપણને સમજાવે એનું નામ સત્સંગ કહેવાય. સત્સંગ બીજું કાંઈ ના કરે, તમારી આંખોને ઉઘાડે. ઉડા અંધારે થી પ્રભુ પરમ તેજે તું, ઘોર અજ્ઞાન રૂપી અંધારામાંથી સદગુરુ આપણને ટોર્ચ ને બત્તી બતાવીને કહે છે કે આ માર્ગે ભયંકર ખાડા ટેકરા છે, આ માર્ગે સરળ ધોરી માર્ગ છે. સદગુરુ આપણો માર્ગ નિર્દેશ કરે. એટલે ગુરુગીતાની અંદર દેવાદિદેવ મહાદેવ માં જગદંબા પાર્વતીને કહે છે, હે પાર્વતી, અજ્ઞાન તિમિરાન દસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુ ઉન્મીલિતમ એન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ કોઈ શરીર નથી, ગુરુ કોઈ હાડકા ચામડા મળમત્રનું કોઈ સ્ટ્રક્ચર નથી. ભગવાને કીધું, નાસ્તિ તત્વમ ગુરો પરમ. ગુરુ માં જેવું પણ કામ ભૂમિકા ભજવી શકે, બીજી માં જેવું. ભક્તના હૃદયની અંદરના બધા જ ગુનાઓ માફ કરી અને જેમ કુંભાર ઘડાનું ઘડતર કરે, કુંભાર એક માટીના પિંડમાંથી નવસર્જન કરે ઘડાનું, કુંભકાર બને. એ જ ઘડો જેવી રીતે અનેક સંકટોમાંથી પસાર થાય. પેલા ઘડો કોણ હતો બોલો? માટી. એક બ્રહ્મચારી હતો અને એ ગુરુ આશ્રમમાં ભણવા જાય છે. ભણવા ભણતા ભણતા એને રોજ સવારે પાણી ભરવાનું કામ સોંપવામાં આવ્યું. ગંગા કિનારે ઠંડી પાણી ભરવા જાય છે. પાણી અને ખંભે પર કપડા મૂક્યા, ગુરુદેવના કપડા ધોવાના, અને એ મહા મહિનાની ઠંડી અહીં ગુજરાતમાં તો ખબર ન પડે, સમશીતોષ્ણ હશે. એ તો જ્યારે તમે અહીંથી બહાર છોડીને હરિદ્વારમાં જાઓ અને ઇલાહાબાદમાં જાઓ, ખબર પડે ઠંડી કોને કહેવાય. બોલો ગોપાળભાઈ, ઠંડીમાં તમે મા મહિનામાં જાઓ માઘ મેલામાં, તારે વગર ડાકલે ખમા ખમા ધ્રુજવા માંડે, આમ ડાકલી ધ્રુજે એવી ઠંડીમાં. ગુરુએ ગુરુદેવે સોંપેલું જે સેવા કાર્ય કરવા માટે આ બ્રહ્મચારી ખંભા પર ઘડો અને એક ખંભા પર ગુરુદેવના વસ્ત્રો લઈને ત્યાં પ્રક્ષાલન કરવા નદી કિનારે જાય છે. આ રોજનું રૂટીન કર્મ, રોજ જવાનું આવવાનું ખુલ્લા પગે. એટલે ઓલા બ્રહ્મચારીને મનમાં થયું, આના કરતા તો ઘર હારું, આ ઠંડીમાં રોજ કકડવાનો. એવી ભયંકર ઠંડી, સ્વેટર પણ નહીં, અત્યાર સ્વેટર પહેરા, જેકેટ પહેરીએ, ટોપી નહીં, ઠંડી ખાલી કપડો વીટીને હલવાનો. કારણ કે તપસ્યા વિદ્યાર્થી નામ કુતો સુખ, સુખાર્થી નામ કુતો વિદ્યા. જેને સુખ જોતું હોય એને વિદ્યા ન મળે, અને જેને વિદ્યા જોતી એને સુખ ન મળે. વિદ્યાર્થી નામ કુતો સુખ, સુખાર્થી નામ કુતો વિદ્યા. બહુ તપસ્યા કરો ત્યારે એ બ્રહ્મ વિદ્યા હાંસલ થાય. એ વિદ્યા આ તમારી પેટ ભરવાની વિદ્યા નહીં. ખાય સિંહ ચણા અને ખાતા ખાતા તમે ભણી શકો એ નહીં, ચણા મમરા ફાંકવાની વિદ્યા નહીં, બહુ તપસ્યા કરો. એને અને મનમાં થયું કે હવે અમારે ઘરે જતું રહેવું છે આ ઘડો મૂકીને. એટલે આ જેવો કે છે કપડા નીચે ઉતારીને ધોઈ નાખ્યા. ધોઈને પછી જ્યારે પાણી ઘડો ભરવા જાય છે અને ઘડાને એને તરતો મૂકી દીધો, મારે પાણી લઈને જવું. તો ઘડાને તરતો મૂક્યો, આમ ધક્કો માર્યો તો ઘડામાંથી અવાજ આવ્યો. ઘડાને વાચા થઈ. ઘડા કે છે, ભાઈ ઉભો રે ઉભો રે, જતા પહેલા મારી કહાની સાંભળતો જા, મારી કરમ કહાની સાંભળતો જા. હું ઘડો કેવી રીતે બન્યો? ઘડામાંથી અવાજ આવ્યો, એટલે જોવા લાગ્યો, આહો આ
ઘડો પણ બોલે છે કુદ્દાલે નવસુમતી પર પશ્ચાત ખરારોહણમ હું પહેલા જમીન હતો માટી હતો અને કુંભારે આવીને મને કોદાળીથી ખોદ્યો કુદ્દાલે નવસુમતી વસુમતી એટલે પૃથ્વી પૃથ્વીને કુંભાર શું કરે ખાણ બનાવે ખોદી ખોદી એટલે કદી મને કોદાળીથી ખોદ્યો એટલે મેં કોદાળીના ઘા સહન કર્યા કુદ્દાલે નવસુમતી પશ્ચાત ખરારોહણમ પછી મને ખર ઉપર ચડાયો ખર એટલે ગધેડો મને મેં કોદાળીના ઘા સહન કર્યા પછી એટલું જ નહીં કોકને અપમાનિત કરવું હોય તો ક્યાં ચડાવે ઊંધા ગધાડે બિહાડે તો મેં એ અપમાન સહન કર્યા એટલું જ નહીં મને ઘરે આવીને પછી ધોકે ધોકે મારીને ઢીલો કરી નાખ્યો મોટા મોટા ઢેફાને શું કરવા પડે ધોકા મારીને પછી નાના ટુકડા કરે એ ધોકાના માર સહન કર્યા એટલું જ નહીં મને બરાબર ઠંડુ પાણી માર રેડવામાં આવ્યું ઠંડુ પાણી આવવાથી હું ઢીલો ઢ થઈ ગયો ઢેફા શું થઈ જાય પાણી નાખો એટલે અડો તો ના થાય પાછા એને પાણી નાખો પછી ઓગળી જાય અને અડો તો ગઠ્ઠા રહી જાય એટલે બરાબર ઠંડુ પાણી નાખી પહેલાં બરાબર ધોકે ધોકે ધીબી નાખ્યો અને પછી પાણી નાખ્યો ઢીલો ધપ થઈને પડી રહ્યો એટલું જ નહીં એ પાણીના ઠંડકમાં મેં એ ઠંડક સહન કરી પછી સાંજ પડી એટલે કુંભાર આવ્યો અને ખુલ્લ કાછડી ચડાવી બે પગે મને બરાબર પગે પગે કચર્યો એટલે પગ લાતોના માર સહન કર્યા માટીને કેમ ખૂંદે બોલો ગોરો કુંભાર ખૂંદતો હતો વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા ગોરો કુંભાર એ માટી જ્યારે ખૂંદતા ત્યારે એની માટીમાં વિઠ્ઠલ વિઠ્ઠલ એના ગળામાંથી અવાજ આવતો હતો કારણ કે એની અનપાયની ભક્તિ ભગવાને ગોરા કુંભારને આપી ભગવાન સ્વયં અને મા લક્ષ્મીને નોકર નોકરાણી બનીને એને ઘરે સેવા કરવા રહ્યા એટલી બધી એની ઉદાર ઉદાત ભક્તિ હિમાલય જેવી ઉત્તુંગ ભક્તિને લઈને ભગવાન ભક્તિ પ્રિયો માધવ ભગવાન ભક્તિથી પ્રિય છે એટલા માટે એ કુંભાર છે એમ પગના માર સહન કર્યા એટલું જ નહીં બરાબર ખૂંદી ખૂંદીને મારો પિંડો બનાવ્યો પિંડ બનાવી અને પછી ઓલો લાકડાનો ચાકડો હતો ને એ ગોળ ગોળ ફેરવ્યો પછી મેં મૂકી દીધો અને દંડાથી મને ગોળ ગોળ કચે ચગડોર પર બેહાડ્યો ચગડોમાં બેહાડ કેવી મજા આવે એ કે છે મને ચક્કર ફર્યા ચક્કર ચડ્યા તો મને ઉતાર્યો નહીં એ ચક્કરના કે જે ઘા સહન કર્યા એટલું જ નહીં પછી હાથ નાખી ને સુંદર મારો ઘાટ ઘડ્યો પાણી નાખતો જાય ને ઘાટ ઘડતો જાય પાણી નાખી ને ઘાટ ઘડતો જાય સુંદર કુંભ બનાવ્યો માટીમાંથી કુંભ બન્યો પછી કુંભારે મને મારું ગળું કાપી નાખ્યું શું કર્યું માટલાને બહાર કાઢવા શું કરવું પડે છૂટો કરવો પડે ને પાણીમાં દોરી પલાળી પછી એને ગળું કાપી નાખ્યું હું છૂટો પડી ગયો મારા ભાઈ બહેનોથી હું છૂટો પડ્યો એટલું જ નહીં મને પછી તડકામાં મૂકવામાં આવ્યો દિવસે તડકામાં રાત્રે પાછો રાખોડીમાં અને પછી કુંભાર બેઠો બેઠો અંદર કપડાનો ડૂચો રાખે ને પછી ઉપરથી મને ટપલાના માર પડે ટ્રાપ ટપક ટપક ટપ જ્યાં જોયા મને હું જ્યાં ઢેબા કાઢું ને બાદ મને મારીને બેહાડી દે પછી એટલે મેં શું કર્યું ટપલાના માર માર ઘા સહન કર્યા એટલું જ નહીં પછી ફરી મને તે હુકાયો એટલે મને ચાકડે ચડાવીને પછી મારા પર રંગ કર્યો રંગોળી કરી મને મેકઅપ કર્યો બધો શું કર્યો લાલ પીળો ગુલાબી સુંદર પૂજાને મારા શરીર પર પાડ્યા ડિઝાઇન પાડી અને એ એટલું જ નહીં પછી મને તડકે મૂકી અને બરાબર કે કાંટાનો ભઠ્ઠો હળગાયો અને મૂકી અને મારી ઉપર કાંટાનો ઢગલો કરી દીધો અને પછી શું કર્યો ઉપર પાણી નાખ્યું શું કર્યું પછી ચારે બાજુ મારે તાપ કર્યો અરે એટલો બધો ભળભળ ભળ અમે બધા બળી ગયા ભાઈ બહેનો બધા બચાવો બચાવો પણ અમે બળતા હતા અને જ્યારે બધો બળીને ઢગલો શાંત થઈ ગયો રાખોડી થઈ ગઈ પછી બીજે દિવસે કુંભારે અમને બહાર કાઢ્યા કપડેથી છાટક મારી રાખોડી ખંખેરી અને પછી અમને કહે છે બહાર કાઢ્યા અને બહાર કાઢીને અમને બજારમાં ગાડું ભરીને વેચવા ગયો પછી
એમે અગ્નિના અગ્નિ સહન કરી તાપની અંદર. અને પછી જ્યારે હું ગાડામાં બેસી બજારમાં ગયો ચાર રસ્તે, અને ચાર રસ્તે ત્યાં જેમ કતાર ગામને ખૂણે એટલે માટલા વેચવા બે ત્યાં વેચવા બેઠો, અને આ કતાર ગામની બહેનો આવી બધી અને મને લેવા માટે, ભાઈ કેટલો ભાવ, આ માણનો કેટલો ભાવ, આ ગળાનો કેટલો ભાવ, એને પૂછતા જાય અને મને માથામાં ટકોરા મારતા જાય. શું કર્યું? તમે માટલો લેતા શું કરો બોલો? તમે લેવાની જતા ઓલા જાય બધા પાછળ બેઠા, તમારો કોઈ વિષય નથી, યાદ રાખજો. બેનો માટલો લેવાતા શું કરે? પથ્થર મારે? આ મારે ટકોરી મારામાં. એટલે શું થાય? બોદું હોય તો ના લે, અને તિરાડ પડી તોય ન લે, અને હારો ખણના અવાજ આવે ત્યારે લે. એટલે બહેનોના ટન ટન ટકોરા સહન કર્યા. પછી એ જ સહન કરતા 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 હું બહેનોના માથે ચડી ગયો, જ્યાં પગમાં ખૂંદાતો હતો ને, એટલા સહન કરતો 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 બહેનોના માથા ઉપર રમવા લાગ્યો. અને એ બધાના પેટની અગ્નિને શાંત કરી મેં કેટલું સહન કર્યું, ત્યારે એ ઘડાનું પાણી લોકો પીવે છે. હું જો ભાંગી ગયો હોત, તૂટી ગયો હોત તારી જેમ, તો મેં કાંઈક છે જે કીર્તિ પ્રાપ્ત કરી, જે ઠોકરો ખાતો હતો એ અત્યારે માથા ઉપર બધાના ઉપર માન સન્માન કળશ બનીને ફરું છું, મંદિરનો કળશ બનો છું. ત્યારે બ્રહ્મચારીની આંખ ઉગડી ગઈ. ઓ તિતિક્ષવઃ, સહન કર્યા સિવાય જીવનની અંદર કઈ વસ્તુ પ્રાપ્ત થતી? બધાની અંદર સહન શક્તિ જોવે. એટલા માટે મનુ ભગવાને ધર્મના 10 લક્ષણો બતાવ્યા. એની અંદર પણ બતાવ્યું કે ધૃતિક સમા દમોસ્તેય શૌચ ઇન્દ્રિય નિગ્રહ, ધીરજ રાખો જીવનની અંદર અને એ સહન કરો ધીરજ રાખીને, તો વાસ્તવમાં ધર્મનું સાચું રહસ્ય આપણને સમજાય છે. તો આ મનુષ્ય જીવનની અંદર બધી વસ્તુ પ્રાપ્ત થઈ જાય. તુલસીદાસજીએ કીધું કે કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કિયાસો તચ ફલ ચાખા, સકલ પદાર્થ હે જગમાહી, કર્મહીન નર પાવત નાહી. સંસારની અંદર મહેનત સિવાય કાંઈ વસ્તુ મળે, એક તો પ્રારબ્ધી મળે, કોઈને અનાયાસે મળી જાય, અને અમુક વસ્તુ એવી છે બહુ પુરુષાર્થ કરવા પછી જ મળે. સંસારના પદાર્થો અનાયાસે મળી જાય સહેજે સહેજે, જ્યારે પરમાત્મા માટે પ્રયાસ કરવો પડે. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ, આ અષ્ટાંગ યોગની અંદર આ એની સાથે જોડાવવું પડે તમારે, એની સાથે તમારી યાત્રા કરવી પડે, ત્યારે તમે પરમાત્માની જે અનુભૂતિ થવા લાગે. આસનને જીતો, પ્રાણોને જીતો, શરીરને જીતો, મનને જીતો, બુદ્ધિને ચિત્તને અહંકાર, એટલું જ નહીં મોટામાં મોટું બધાને મથી નાખે છે એવું મનને જીતી લો. મનને મારીને તમે મરજો રે, બીજું ઈ ન કરજો. 10 ઇન્દ્રિયોનો જે લીડર છે, 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને 11મું જે મન છે, એ 10-10 ઇન્દ્રિયોને મથી નાખે છે, અધમુઈ કરી નાખે છે. કારણ કે મનને વિષયોનો રસ તો ચાખવાની આદત પડી ગઈ. અને મનને શું આદત પડી છે? વાર વાર વિષયોનો રસ ચાખવાની એને હેબિટ પડી ગઈ છે. એટલા માટે એ મન પાંગળું છે, મનને કોઈ હાથ પગ નથી, પાંગળું છે. એટલે ઇન્દ્રિયોનો સાથ લે છે, હેલ્પ કોની લે છે બોલો? 5 કર્મેન્દ્રિય અને 5 જ્ઞાનેન્દ્રિય. વિષયો 5 જ છે, પણ આ 10ની હેલ્પિંગ કરીને પછી 5 વિષયોનો ગ્રાસ કર્યા કરે. એને રૂપનો વિષય ખાવો છે તો આંખ ઉપર બેસી જાય, ચાખવું છે તો જીભ ઉપર બેસી જાય, કંઈક સાંભળવું છે તો કાનની ઇન્દ્રિયમાં બેસી જાય. એવી તત્ત ઇન્દ્રિયો 10 કર્મેન્દ્રિય અને 10 જ્ઞાનેન્દ્રિય, એ ઇન્દ્રિયો પર બેસીને 5-5 વિષયોનો ગ્રાસ કર્યા કરે. અને એ ગ્રાસ કરતા કરતા એ ઇન્દ્રિયોને અધમુવી કરી નાખે, ઇન્દ્રિયોના તેજને હણી નાખે.
આપણે એક દિવસ એક્ઝામ્પલ જોયું હતું આપણે નચિકેતાનું, એ થોડુંક બાકી રહી ગયું. તો નચિકેતા પિતાજી આપેલા દાનને જોતા જોતા મનની અંદર વિવેકપૂર્ણ વાતો કરી, પિતાજી તમે આ દાન દઈ રહ્યા છો એ કોને માટે દાન કરો છો? તો કે પિત્રોના રાજીપા માટે. મારા કરેલા દાનના સુકૃત કર્મ દ્વારા પિતૃલોકમાં રહેવા વાળા મારા પિતૃઓ એ બધા મને ચારે હાથેથી આશીર્વાદ આપશે, મારું પરિવાર, મારા પરિવારના સભ્યો બધા તનથી મનથી ધનથી અને શરીરે સારી રીતે સુખી રહે એવા આશીર્વાદ આપશે, એટલા માટે હું આ પિત્રોને માટે સત્કર્મ કરી રહ્યો છું. પિતાજી તમારી ભૂલ થાય છે, તમે જે આ કર્મ કરો છો ને પિત્રોને નરકમાં લઈ જવાનું આ દુષ્કર્મ છે. કેમ? તો કે તમે જે આ કર્મ કરો છો ને વાસ્તવમાં એ સત્કર્મ નથી. પિતાજી તમારી પાસે એટલો જ હું એક પ્રશ્ન પૂછું છું, હું પણ તમારો પુત્રરૂપી ધન છું તો મને તમે કોને દાનમાં આપો છો? કસ્મૈ મામ દદામી દસ્યસિ, તમે મને કોને દાનમાં આપો છો? વાર વાર પ્રશ્નનું રિપીટ થવાથી બ્રાહ્મણ ઋષિ એ અગ્નિમાંથી ઉત્પન્ન થયેલું એનું શરીર એના તાત્કાલ એકદમ ક્રોધથી ભભૂકી ઉઠ્યું અને કહેવા લાગ્યા, મૃતવેતામ દદામી, જાતને મૃત્યુના દેવતા યમરાજને દાનમાં આપું છું. કહેવા તો કહી દીધું, પાછળથી પસ્તાવો થયો, બેટા ભૂલ થઈ ગઈ. નહીં પિતાજી, ભગવાન રામ પણ પિતાજીના વચન ખાતર જંગલમાં ગયા, તમે વચન બોલ્યા છો એ વચન તમે પાળો. એટલે ઘણું કહેવા છતાં નચિકેતા 5 વર્ષનો સિનિયર કેજીમાં ભણવા વાળો બાળક સદેહે પિતૃભક્તિને લઈને સદેહે યમરાજા પાસે જાય. યમરાજા પાસે કેવી રીતે જાય? લોકો સશરીર જાય, બોલો. હે, શરીરને તો અહીં બાળી મૂકવાનું હોય, સૂક્ષ્મ શરીર રૂપે જાય. જીવ છે ને, જીવ પકડાતો નથી, જીવ સૂક્ષ્મ છે. આત્મા તમે સામાન્ય ને લોક ભાષામાં જીવ કહો છો, વાસ્તવમાં આત્મા નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનન ક્લેદ્યંતિ આપો ન શોષયતિ મારુત. લિક્વિડ પદાર્થો મેથડ પદાર્થો એને કોઈ તોડી ફોડી ન શકે, એને હાનિ ન પહોંચાડી શકે. સૂક્ષ્માતિ સૂક્ષ્મ એવો ચૈતન્ય એ ચેતનાને કોઈ કરતા કાંઈક જોઈ ન શકે, પકડી ન શકે, બાળી ન શકે, એવો ચૈતન્ય આત્મા તો અહીં હોય છે, આખા વિશ્વમાં રહેલો છે. એ કઈ જતો આવતો તો જાય છે, આવશે કોણ? તમે કહો છો કે જીવાત્મા ગયો અને જીવાત્મા પાછો આવ્યો, તો એ તમને પહેલા ઘણી વાર સમજાયું, એ ગળાની અંદર પણ આકાશ છે અને બહાર પણ આકાશ છે. આ ઓલની અંદર પણ આકાશ છે અને ઓલની બહાર પણ, બારી બારણાની બહાર પણ આકાશ છે. આ ઓલ પડી ગયો, આ ઓલનું આકાશ ક્યાં ગયો? આકાશ એક હતું, વચ્ચે આવરણ હતું, ખાલી ગળો છે, ખાલી ગળામાં પણ આકાશ છે અને ગળાની બહાર પણ બરોબર અડીને આકાશ છે. પણ એ ગળાને ફોડી નાખો તો ગળાનું આકાશ ક્યાં ગયો? આકાશ આકાશમાં ભળી ગયેલું છે, વચ્ચે આવરણ હતું. એવી રીતે આત્મા અંદર પણ છે અને આત્મા બહાર પણ છે, આ સમજો. એનું નામ જ જીવન મુક્તિ કહેવાય, બીજી મોક્ષની કોઈ ગતિ નથી. આ જ પ્રક્રિયા, અંદર પણ આત્મા છે અને બહાર પણ આત્મા, લબાલબ જેમ આકાશ ભરેલું છે ને. એટલે કીધું ગગન સદૃશમ તત્વમસ્યાદિ લક્ષમ, તમે ગુરુગીતામાં પાઠ કરો છો એમાં આવે છે, બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિમ ધ્વંદવાતીતમ ગગન સદૃશમ. ગુરુ પણ ગગન સદૃશ છે, એટલા માટે જદ ગુરુ છે ચૈતન્ય બ્રહ્મ કે જીવન ધન જાણીએ જીરે, તેમાં આણી સમા દેહ ભાવ કે મોટો મર્મ છે. હાડકા ચામડાનું કોઈ સ્ટ્રક્ચર નથી, શરીર છૂટી જાય, ચૈતન્ય આત્મા 24 કલાક તમને રાજીપો વરસાયા કરે. જો ભાવના શ્રદ્ધા હોય ને એ ચૈતન્ય ક્યારે નાશ ન પામે,
એ સતત આપણી અંદર ધબકતું રહેશે. એ આત્મા એટલે ઘડાની અંદર હતું, એ પણ બહાર છે. એ શરીરમાં પણ આત્મા છે, અને આ શરીરનું પ્રારબ્ધ પૂરું થઈ ગયું, શ્વાસો પૂરા થઈ ગયા, પછી એ શરીર પડી જાય, આત્મા ક્યાં ભળી ગયો? એ આત્મા બહાર પણ છે. તો ઘડાનું તો સમજાય છે, મકાનનું સમજાય છે, પણ એ સમજાતું નથી. આત્મા ગયો કે આત્મા જતો આવતો નથી, પણ જાય છે કોણ? સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીર તમારા જીવનભર જે કર્મો કર્યા એ લોહી ચુંબકની સાથે એ કર્મો ચોંટીને જાય બધા ભોગવવા માટે, અને એ સૂક્ષ્મ શરીર દ્વારા બીજી યોનિમાં પ્રવેશ કરે અને એ કર્મો પાછા નવી શરૂઆત કરે ભોગવવાના. જે વાસના રહી ગઈ એ વાસનાને ફરી પાછા શરૂઆત કરે, સિનિયર કેજીમાં બેસી જાય. ડૉક્ટર ભણેલા, એન્જિનિયર ભણેલા ફરા બીજા ધર્મ ક્યાં ભણે? સીધા MBBS થઈ જાય. બોલો, DN માંગુ ક્યાં? હે, એ શરૂઆતથી ફરી એકળ એક બગળ બે બે જવું પડે બાલ મંદિરમાં. તો મતલબ કે એ સૂક્ષ્મ શરીર સાથે ગયેલું તમારા જે કર્મો બધા છે ફરી પાછા શરૂઆત થઈ જાય, અને ફરી પાછી એકડે ઘૂંટવાનું. તો આવા તો અનેક જન્મો લીધા, અનેક જન્મોમાં ગયા. એમાં કોઈ બીજી યોનિમાં સ્કૂલમાં ના જવાનું હોય? બીજી યોનિમાં કોઈ સ્કૂલમાં જવાનું હતું એમાં કેમાં જવાનું? આપણે કેવળ ને એ કેવળ આ માનવ જન્મમાં બધું શીખવાનું હોય. તો એ સત્કર્મો દ્વારા મનુષ્ય અનેક કર્મોને લઈને સાથે જાય છે. નચિકેતા પણ પિતાજીને કીધું, પિતાજી તમે જે સત્કર્મ કરો છો એ વાસ્તવમાં પિતૃને દુઃખ દેવા વાળું છે. એટલે એ તમે આ કર્મ કરો છો, સારી સારી ગાયોને એક બાજુ રાખો છો અને મોળી મોળી ગાયોને દાનમાં આપો છો. તમે દાન કેવું કરો છો? ઘરમાં કોઈને કામનું ના હોય, ફાટી ગયું હોય, ઘસાઈ ગયું હોય, તો કે ઓલાને દાનમાં આપો. દાનનો અર્થ શું છે? મનુષ્યને પ્રિયમાં પ્રિય વસ્તુ જે અત્યંત પ્રિય છે એને આપેલાને દાન કહેવાય. અને ન કામનો યુઝ ન થતું હોય, કોઈ કામમાં નડતું હોય અને દાનમાં આપી દો, શું કર? બોલો, હોપારી ખાવામાં હારામારી હોપારી કઈ લો? સોલાપુરી. અને પૂજામાં કઈ મૂકવાની? દુકાનવાળી અલગ જ રાખી હોય પૂજાની હોપારી, ભલે હડી ગયેલી હોય, ભલે ના ગણપતિ બનાવો, ગણપતિ ભગવાનને સ્નાન કરાવો, પણ ગણપતિ હડેલા છે અંદર. હવે ખાવાની હોપારી કઈ અને પૂજાની સોપારી કઈ? હવે એ આપણે એટલે કીધું તુલસીદાસે, જેસી પ્રીતિ હરામ સે એસી હરીપી હોય ચલા જાય વૈકુંઠ મેં પલા ન પકડે કોઈ. પરમાત્મા પ્રત્યે જે વસ્તુ પ્રિય છે એ વસ્તુ પરમાત્માને ચડાવો. શંકર ભગવાનને આ સોમવાર છે, દૂધ ચડાયું છે, પણ દૂધમાં પાછા શું નાખીએ આપણે? તમે દૂધ પીવો, શું નાખીને પીવો છો? કાજુ બદામ. અને ભગવાનને પાણી નાખો તો બધાનો સ્વભાવ શું છે? પાણી નાખીને પાણી ચડાવે, દૂધ કેવું ચડાવે? દૂધ ખૂટ્યું ને પાછું શું કરે? પાણી નાખો. ભગવાન બધું માની લે તો ભાવનાને ભૂખ્યા હોય, હું તંબુરો ભૂખ્યા હોય, તમે ગંદુ ગંદુ ચડાવો કે ભાવના ભગવાન મને આમ આપજો, તો ભગવાન તમને એવું જ આપે ને? કેવું આપે? એટલે જેવું તમને પ્રિય વસ્તુ છે એ વસ્તુ ભગવાનને અર્પણ કરો. યદ્યત કર્મ કરોમિ તત્ અખિલમ સંભો તવારાધનમ. એ સંભુ તમારી આરાધના છે. મારા જે જે કર્મો છે એ કર્મો સુકૃત કર્મ હોવા જોઈએ, એ કર્મો બીજાને અનુકૂળ હોય એવા કર્મો કરો, એ જ સંભુની આરાધના છે. એટલે માનસિક પૂજામાં કીધું, યદ્યત કર્મ કરોમિ તત અખિલમ સંભો તવારાધનમ. હું મંદિરે જઉં છું તમારી પ્રદક્ષિણા થઈ જાય છે, હું શ્વાસ લઉં છું તમારી પૂજા થઈ જાય છે, અને અનેક પ્રકારના જે પુષ્પહાર કરું છું નિંદ્રાલુમાં તમારી સમાધિ થઈ જાય છે. યદ્યત કર્મ કરોમિ તકિલમ સંભો તવારાધનમ. ભગવાનને પ્રિય વસ્તુ થોડી આપો, પણ સારી વસ્તુ આપો ભગવાન, તો તમને ફળ પણ કેવું આપે એનું દ્રષ્ટાંત બહુ લાંબુ છે, પણ આપણે ક્યારેક સમજશું ભગવાન કેવું દાન કરીને કેવું ફળ આપે છે. તો નચિકેતાએ પિતાને કીધું, કારણ કે વાજસ્રવસને પુત્રનો મોહ હતો, એટલે એને વિચારાયો હું દાનમાં તો બધું આપી રહ્યો છું, પણ માનો મારો 5 વર્ષનો નાનો બાળક છે એના માટે શું આ? એટલે સારી સારી ગાયો એક વાડામાં પૂરવા લાગ્યા, અને મોળી મોળી ગાયો દગ્ધ દ્રુહા જગદત્રિણા નિરેન્દ્રિયા
જે એકવાર ખાધા પછી બીજી ખાવા માટે શક્તિ નથી, મોઢાના દાંત પડી ગયા એવી ગાયો. નિરિન્દ્રિયા, એકવાર જેને સગર્ભા થઈ છે, બચ્ચાને જન્મ આપ્યો છે અને પછી એ બચ્ચાને આપવા માટે વહુકી ગઈ છે, જન્મ ન આપી શકે. નિરિન્દ્રિયા, જે એકવાર ખાઈને બેસી ગઈ છે પછી મરણની વાટ જોઈને પછી ગાય ઊભી થતી નથી, ગાય ભેંસ એવી અશક્ત નિરિન્દ્રિય પ્રાણી છે. અને જે દુગ્ધ દોહા, એકવાર દૂધ દોહી લીધું છે ફરી દૂધ દેવાની શક્તિ નથી, એવી ગાયો બધી દાનમાં દેવા લાગ્યા. પિતાને રોક્યા, પિતાનો કહે છે એને મળ્યું કે તું જા તને યમરાજાને દાનમાં આપું છું. પિતૃભક્તિને લઈને એ નચિકેતા યમરાજાના ઘરે જાય છે. ઘરે જઈને એ દિવસે યમરાજા યજ્ઞ કાર્ય કરવા કોઈ જજમાનને ઘરે ગયેલા, ઘરમાં નહોતા. યમરાજાની પત્ની યમી એ બેઠેલા હતા, એને આવકાર આપ્યો, આવો આવો. તો કે છે તમારા ઘરના માલિક ક્યાં ગયા? તો કે અમારા ઘરના માલિક યમરાજા જે 3 દિવસ માટે યજ્ઞ કાર્ય કરવા બહાર ગયા છે, 3 દિવસ સુધી ઘરમાં નહીં આવે. એટલે આ નચિકેતાને તો વિવેક હતો, યોગભ્રષ્ટ હતો, નાનો બાળક હોવા છતાં. એટલે કે જેના ઘરમાં કોઈ ઘરધણી ના હોય એ ઘરમાં મારે પ્રવેશ ન કરાય. એટલે નચિકેતા બહાર યમરાજાના દરવાજા સામે ઊભા રહી ગયા, બેઠા પણ નહીં, ખાધું પણ નહીં, પાણી પણ ન પીધું. જ્યાં સુધી યમરાજા આવે નહીં ત્યાં સુધી મારે અન્નજળનો ત્યાગ, એમ કરીને ત્યાં ઘરના દરવાજા બરોબર હામાં ઊભા રહ્યા. ઘણી વિનવણી કરી યમીએ, એની પત્નીએ, છતાં પણ માન્યા નહીં. ત્રીજા દિવસે યમરાજા ઘરે આવે છે. ઘરે આવતાની સાથે એના પત્ની યમી કહેવા લાગ્યા કે સ્વામી, તમે ઘરમાં આવતા પહેલા તમે બહાર જુઓ, આપણા દરવાજે કોઈ અતિથિ આવ્યા છે, એનું તમે સ્વાગત કરો. એના પત્ની બહુ સરસ કીધું, જેના ઘરે કોઈ અતિથિ આવે એને 3 પ્રકારે સત્કાર કરવો જોઈએ. જો એ 3 સત્કારમાંથી મનુષ્ય બાકી રહી જાય તો એ આવેલો અતિથિ ગ્રહસ્થાશ્રમનો પુણ્ય લઈને ચાલ્યો જાય છે. તો કે એને પહેલા પહેલો આવકાર આપો સારી વાણીથી, તારા આગણિયા એ પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી. કોઈ ઘરે આવે ત્યારે છેલ્લા મોડું બગાડાય નહીં, બાણું બંધ ન કરી દેવાય, ક્યાંય ટપકી પડ્યા તો સમય જોઈએ આવે. એને પહેલા આવકાર આપો, ભૂમિ રુદકમ ચ આસનમ ચ, એને બેસવા માટે આસન આપો, ઉદકમ પાણી આપો અને પછી બેસવા માટે આસન આપો, વાણી આપો, સારી વાણીથી બોલાવો, બેસવા માટે આસન આપો અને પછી એને સુંદર ભોજન કરો, ભોજન આપો, વાણી પણ સારી બોલો, પાણી આપો, આસન આપો. ભૂમિ રુદકમ પાદમ ચ, હે યમરાજ મૃત્યુદેહના મૃત્યુના દેવતા જલ્દી જાઓ, આ ભૂદેવ કોઈ આવ્યા છે, લાગે છે કોઈ પંડિત ભૂદેવ છે અને એ 3 દિવસથી આપણા ઘરના આંગણે ભૂખ્યા તરસ્યા ઊભા છે, એટલે એનું જલ્દી પહેલાં એનું સત્કાર કરો. યમરાજા આખી આખી ભૂમંડળને આખા વિશ્વને જેનું નામ સાંભળતા થરથરી જાય, એ મૃત્યુના દેવતા 5 વર્ષના બાળકના સામે હાથ જોડીને ઊભા છે. અરે ભગવાન, ક્ષમ્યતામ બહુ ક્ષમ્યતામ, એ ભગવાન તમે મને ક્ષમા કરો, હું ગેરહાજર હોવાથી અમે તમારો સત્કાર કરી શક્યા નથી, તમે વાસ્તવમાં અગ્નિના મુખમાંથી પ્રગટ થયેલા છો. વેદમાં કીધું કે 4 વર્ણોની 4 પ્રકારે 4 જગ્યાએ ઉત્પત્તિ થઈ, એમાં બ્રાહ્મણ ભગવાનના મુખમાંથી પ્રગટ થયા. બ્રાહ્મણો સમુખમાસીત, બ્રાહ્મણ ક્યાંથી ઉત્પન્ન થયા? ભગવાનના મુખમાંથી. પ્રકાશાનંદ સ્વામી જ્યારે છેલ્લો દેહ વિલય થયો ત્યારે વાસ્તવમાં શરીર બ્રાહ્મણનું હતું, પણ મૃત્યુ બહુ સરસ થયું એમનું. છેલ્લે જ્યારે એનો પ્રાણ નીકળવાનો ત્યારે જીભ ખાલી જરિયા મોઢું ખોલી અને જીવામાં મળતી હતી, પછી મેં ગોળી પણ મૂકી ઓલી એટેક વાળીને, પછી 2 ચમચી પાણી મૂકીને પછી મોં બંધ કરી દીધું. તો પ્રાણ એનો જીભ દ્વારા મુખમાં, બ્રાહ્મણો મુખમાં આશીર, એનો મુખમાંથી જેની ઉત્પત્તિ થઈ એ મુખ દ્વારા એનો અવ એની ગતિ થઈ ગઈ, પરમ ગતિ, બ્રહ્મલીન થઈ ગયા. બ્રાહ્મણો સમુખમાં આશીર,
ब्राह्मण नो मुख माथी उत्पत्ति थई एटले भगवान नो मुख अग्नि जेवु छे तो ब्राह्मण नो मुख पण अग्नि छे। हे यमराज आवेलो अपना घर ने आंगणे आ ब्राह्मण नो मुख अग्नि छे अपना सत्कर्मो ने अपना पुण्य ने बाळी मुकशे एना मुखनी अंदर तमे एने एनी अग्नि आहुति आपो एटले आ ब्राह्मण वास्तव में छे अग्नि स्वरूप छे। ब्राह्मणो समुख मासित बाहु राजन्य बाहु एटले बाजू माथी राजन्य एटले क्षत्रिय उत्पन्न थया जेने बाहुबल थी लोको प्रजानी रक्षा करे। अत्यारे भले माथा माथा भरे थई गया होय पण क्षत्रियो नु कार्य भगवाने हुं आप्युं तो मनु भगवाने चातुर्वर्ण्य मया सृष्टः चार वर्णों ने मैं सृष्टि उत्पन्न करी अने भगवाने गुण अने कार्य प्रमाणे मैं एने कार्यनी सौंपणी करी वेचणी करी। ब्राह्मणो समुखमासित बाहु राजन्य उरुतद्वैश्यः जांगमाती वैश्यनी उत्पत्ति थई एने सतत परिश्रम करवानो पग जेम दौड़ता रहे छे एम सतत परिश्रम करी करीने अन्न धन वैभव पैसा धन प्राप्त करवानो वैश्य वणिक व्यापारे वसते लक्ष्मी अने बाहु राजन्य पदव्यागम शूद्रो अजायत अने भगवानना पगना तळियामांथी शूद्रोनी उत्पत्ति थई तो एने लोकोनी सेवा करवानी ओला ने बधानो व्यापार वणिक करवानो बधानो ओला रक्षण करवानो अने ब्राह्मणोना मुखमांथी वेदोनी ध्वनि संभळावी जोईए। तो नचिकेता यमराजाने कहेवा लागी अमी भगवान ए तो अग्नि स्वरूप छे आपणा पुण्यने बधुं खाई जशे एनो सत्कार करो। एटले यमराजा कहे छे भगवान तमे तो अग्निना साक्षात भाई छो तमारी उत्पत्ति तो भगवानना मुखारविंदमां थई छे एटले बीजुं तो हुं ना करी शकुं पण तमे त्रण दिवस माटे मारा घरे भूख्या तरस्या ऊभा छो तमने त्रण वरदानो आपुं छुं એના બદલામાં ત્રણ વરદાનમાં તમે જે મનમાં આવે માગી લો અને એ સમય ત્રણ વરદાન માગતા માગતા નથી કહેતા કે પહેલું વરદાન તમે સાંભળો કે હું અહીંથી તમારા ઘરેથી પાછો જઉં ક્યાં જઉં ઉપરથી પાછો નીચે આવો એ સમયે એ સમયે મારા પિતાજી મને ઓળખી લે કે ઓળખી લે આજ મારો નચિકેતા અને મર્યા પછી તમે પાછા ઘરે આવો તો ઘરવાળા શું કરે બધા દંડા લઈને દીબા મળી પડે ભૂત આવ્યો ભૂત આવ્યો કારણ કે હમણાં દાદાને તો બાળીને આવ્યા હતા આપણે અને પાછા આવ્યા એટલે એટલે આખું ગામ બીવા લાગે એટલે પુત્રાજન ભાજામ બીતી યાવદ વિત્તો વાર્જન શક્ત તાવન નિજ પરિવારો રક્ત ગતવતી વાયો દેહા પાયે ભાર્યામ બીબેતિ તસ્મિન કાયે। ભગવાન શંકરાચાર્યજીએ ભવિષ્યવાણી ભાખી છે જ્યાં સુધી તમે ધન કમાવામાં સશક્ત હો યાવદ વિત્તો ઉપાર્જન શક્તિ જ્યાં સુધી તમારે ધન પેદા કરવાની ઉપાર્જન કરવાની શક્તિ હોય તાવન નિજ પરિવારો રક્ત ત્યાં સુધી તમારા પરિવાર તમારી અનુરક્ત રહેશે તમને જોડાયેલા ચોટેલા રહેશે અને ગતવતી વાયો દેહા પાયે આ શરીરમાંથી દેહમાંથી જીવ જ્યારે નીકળી જાય છે ત્યારે ભાર્યામ બિભ્યતિ તસ્મિન કાયે પોતાની પત્ની જ એ પતિના દેહથી બીવા લાગે છે બિભ્યતિ બીવે છે તો એટલા માટે જ્યારે હું ઘરે જઉં ને ત્યારે મારા પિતાજી મને આ મારો એ જ નચિકેતા છે એવું સમજીને મારું સ્વાગત કરે। બીજું મારા પિતાનો ક્રોધ શાંત થઈ જાય મને સ્વીકારી લે। બીજા વરદાનની અંદર માગ્યું કે આ અગ્નિ છે અગ્નિ વિદ્યા મને સમજાવો કારણ કે પહેલા અગ્નિ સ્વર્ગમાં રહેતા હતા અગ્નિદેવ અને પછી એ પૃથ્વી પર આવીને અગ્નિ સિવાયની જીવનની કલ્પના નિરર્થક છે। દરેકમાં અગ્નિ જોવે હું જોવે ભોજન પકાવવું તો એ અગ્નિ જોવે અનાજ તમે વાવો છો અને નકરો વરસાદ ધીબ્યા કરે તો એ અનાજ પાકે નહીં હડી જાય અગ્નિ જોવે। આ જેટલા પૃથ્વી પરમાં પરમાત્માએ જેટલી પ્રકૃતિ બનાવી એ પ્રકૃતિ બનાવી પણ સૂર્ય ભગવાન ન ઉગે તો બધું જ હળી જાય પીળું થઈ જાય પાકી જાય એટલું જ નહીં મનુષ્યનું પણ જીવન અસ્તિત્વ જોખમમાં રખાઈ જાય એનું અસ્તિત્વની કલ્પના ન કરી શકાય કારણ કે મનુષ્ય એની અગ્નિથી જ વિટામિન નામનો ડી નામથી આ શરીર ચમકે છે એનું લાઇટિંગ આવે છે કેમ સૂર્યને આભારી છે। તમે ભોજન કરો છો તો પણ હું જોવે ભોજન પકાવવું હોય તો કઠણમાં કઠણ લોઢા જેવા ચણાને પણ ગાળી નાખે એ અગ્નિની તાકાત છે પાણીને ઉકાળે
એમાં ચણા નાખો, દાળ નાખો, બાજરો ઘઉં નાખો, વટાણા નાખો, એકદમ ગલન કરી નાખે, એ અગ્નિની અગ્નિની મહિમા છે. એટલું જ ને, તમે બનાવીને પછી ખાવશો તો એ પચાવવા માટે શું જોઈએ? અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહમાં આશ્રિત. ભગવાને 15મા અધ્યાયમાં કીધું, ભગવદ્ ગીતાની અંદર, અર્જુન અહમ વૈશ્વાનર, હું દરેક જીવજંતુના જઠરની અંદર વૈશ્વાનર નામનો અગ્નિ બનીને બેસું છું, અને પ્રાણાપાન સમાયુક્ત પચામી અન્નમ ચતુર્વિધમ, એ મનુષ્ય ખાધેલા ચાર પ્રકારને અન્નને હું પચાવું છું. તો બધાની અંદર તમે પ્રકાશ જોવે, અંધારું હોય તો હું જોવે, બોલો અગ્નિ પ્રકાશ જોવે, બેટરી જોવે. તો બધાની અંદર યંત્રો ચલાવવા છે, ગાડી ચલાવી છે, ગમે તે વસ્તુ જો, બધાની અંદર અગ્નિ જોવે. યમરાજ મને અગ્નિ વિદ્યા આપો. યમરાજે પ્રસન્ન થઈને અગ્નિ વિદ્યા પણ બતાવી. હવે ત્રીજો પ્રશ્ન કર્યો, બહુ કઠિન હતો. હે ભગવાન, ત્રીજા પ્રશ્ન મને, પ્રશ્નો મને વરદાન આપો ત્રીજો. તો કે બોલ. તો કે ઘણા લોકો કહે છે કે મર્યા પછી આત્મા રહેતો નથી, અને ઘણા લોકો કહે છે કે મર્યા પછી, મનુષ્ય મર્યા પછી આત્મા રહે છે, આમાં સત્ય વસ્તુ શું છે? હું કીધું તો કે આ તને વરદાન ન આપી શકું, આ સિક્રેટ વાત છે, હું કોઈને દેવતાને ન આપી શકું, મારા હાથમાં જ પરમાત્મા મને સોંપ્યું છે. એટલે મનુષ્યનું મૃત્યુ ક્યારે અને મનુષ્યનો જન્મ ક્યારે? કોઈ કહે છે આત્મા રહે છે અને કોઈ કહે છે આત્મા રહેતો નથી. તો કે આ વિદ્યાના બદલામાં તને દુનિયાભરના ઐશ્વર્ય આપું. હું કીધું તને જો એટલા ઉત્તમ ઉત્તમ, જે ઇન્દ્ર રાજા પણ અગ્નિદેવ પાસે પણ, જે ઘોડાનો માલિક અગ્નિદેવ છે, અને એને વાપરવાળા જે ઉચ્ચેશ્વરા નામના જે ઘોડાને ઇન્દ્રદેવ, એની પાસે જે ઘોડા નથી ને, એવા તને ઘોડા આપો, અને મોટા મોટા સાત સાત સૂંઢોવાળા હાથી આપો, કોનેથી મળીને. એટલું જ નહીં, ઇન્દ્રની સભામાં જેવી અસ્પ્રાઓ નથી, એવી સુંદર વિશ્વ સુંદરીઓ તને જો એટલી સ્ત્રીઓ આપો, અને એટલું બધું જર જવેરાત હીરા પન્ના માણેક, આ દેવતાઓ જેને દર્શન ન કર્યા હોય ને, એવા વસ્તુ તને આપો, મારા હાથમાં બધું આ છે, બોલ. એને બદલે આત્મજ્ઞાન વિશેનો પ્રશ્ન તું છોડી દે, બહુ કઠિન છે આત્મજ્ઞાન, એને એ ન દઈ શકું, સિક્રેટ વાત છે, હું મારી માટે સુગર રાખું છું, એટલા માટે એના બદલામાં તું બધું માગી લે. તને પ્રશ્ન થશે કે તમે બધી આ વસ્તુઓ તો મને આપશો, પણ મારું આયુષ્ય નહીં તો કોણ ભોગવશે? એટલે કે એના બદલામાં તને આખું આ બધા પ્રસાદનો ભોગવવા માટે તને તારા મનમાં જેટલી મરજી આવે એટલું તું આયુષ્ય પણ તને આપું છું, કારણ કે આયુષ્ય લેવાની તાકાત મારામાં છે, આયુષ્યનો માલિક હું છું. બધાનું આયુષ્યને હરે છે કોણ? જીવને કોણ હરે? મૃત્યુના દેવતા. તો તને એમ થશે કે આ યમરાજે આટલી બધી વસ્તુ આપી તો એ પણ શંકા ના કરતો, આ વસ્તુ ભોગવવામાં તારે જ્યારે તારે મૃત્યુ માગીશ ને ત્યારે તને મૃત્યુ મળશે, એના બદલામાં તું આત્મજ્ઞાનને છોડી દે. ત્યારે આ 5 વર્ષનો બાળક કેવો સુંદર જવાબ આપે છે, જેની મોટી મોટી આંખો, મોટી મોટી મૂછો, ને એનું ભયંકર કરડાકીરું સ્વરૂપ મૃત્યુદેવનું, એ સના પર બેસીને આવે છે? 4 બંગડી ગાડીમાં. હે યમરાજા પાડા ઉપર બેસીને આવે, એનું વાહન જો, આટલા મોટા પાણી, મોટી આંખો, અને મોટું ફાળી ન કરે ત્યાં ઓલો બચારો દર્દી ફરી પતી જાય. હવે અંત સમયે શાના દર્શન થાય? બોલો, ખાટલા પર કોણ એને બેસી જાય? યમરાજા, યમના દૂતો આવે. એ અજામિલનું દર્શન થાય ત્યારે સમજાવશું આપણે. અજામિલનું ભગવાને કેમ મોક્ષ કર્યો? અજામિલ સમય એ યમરાજા આવીને બેઠા હતા ઘણા દિવસથી વાટ જોઈને, આ ક્યારે મરે ને આપણે લઈ જઈએ, પણ ભગવાનના નામ સ્મરણ માત્રથી એનું મૃત્યુ ટળી ગયું. હવે આ તરફ યમરાજાને નચિકેતા જવાબ આપે છે, હે રાજન, હે યમરાજ, આ બધી વસ્તુઓ તો તમને મુબારક, મારે કઈ જોતી. તમે ભલે આજનું બાળક 5 વર્ષનું બાળક હોય, એને 2 ચોકલેટ ને લોલીપોપ આપી દો તો પૂછડી પટપટા મળે, પપ્પા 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 કરે. આ 5 વર્ષનું સિનિયર કેજીમાં ભણવાવાળો બાળક યમરાજ સામે ચેલેન્જ ફેંકે છે, હેમરાજ, આ વસ્તુઓ તને મુબારક, આ વસ્તુ તમારે નથી જોતી. કેમ? તો કે આ સર્વેન્દ્રિયાણામ જર્યંતિ તેજઃ, આ તારી બધી વસ્તુઓ છે ને, ઇન્દ્રિયોના તેજને હરવા વાળી છે. 5 કર્મેન્દ્રિય અને 5 જ્ઞાનેન્દ્રિય,
એ પાંચ એટલે તમને આ દ્રષ્ટાંત એક્ઝામ્પલ બતાવ્યું. એ કઠોપનિષદ નામનો બીજો ઉપનિષદ છે, દસ ઉપનિષદમાં બીજો નંબર આનો આવે કઠોપનિષદ, એમાં વાજ્યો આખ્યાયિકા છે આ. તો એમાં આત્મજ્ઞાનનો આખું ચેપ્ટર ભરેલું છે. તો કે છે સર્વેન્દ્રિયાણામ ગર્યંતિ તેજાહા આ કાલે અસ્તિ નવા, આ તમારા આપેલા આ બધા પ્રસાદનો ઉપભોગો એ કાલે રહેશે કે નહીં કોઈ ગેરંટી નથી એમ કીધું. હું કીધું અને એ વસ્તુ હું પ્રાપ્ત તો કરી લઉં, તમે જે જે વસ્તુઓ ગણાવી, પણ એ વસ્તુઓ પછી કરે છે હું મનુષ્ય નહીં, ઇન્દ્રિયોનું તેજને હરી લે છે અને અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશનવિહીનમ જાતમ ટુંડમ એ કેટેગરીમાં મનુષ્યને મૂકીને પછી મનુષ્યને અધપતન કરી નાખે છે. ઇન્દ્રિયોને મથવા વાળું મન છે. એટલે અર્જુને ગીતાની અંદર ભગવાને અર્જુને વેદક પ્રશ્ન કર્યો, સીધો પ્રશ્ન, કેશવ અત કેન પ્રયુક્તોયમ પાપમ ચરતી પુરુષઃ અનિચ્છન્ન પીવાષણેય બલાદિવ નિયોજિત. કેશવ આ સંસારની અંદર પુરુષની ઈચ્છા ન હોવા છતાં પણ બળાત્કારથી ઇન્દ્રિયોને વિષયમાં લઈ જાય છે કોણ? હું કીધું પુરુષની અનિચ્છન્નપી વાષણેય, વાષણેય એટલે ભગવાન, ભગવાનનું નામ છે. વૃષ્ણી કુળમાં ઉત્પન્ન થવા વાળા હે વાષણેય, અનિચ્છન્નપી વાષણેય, અનિચ્છન એટલે ઈચ્છા ન હોવા છતાં હે વાષણેય બલાદિવ નિયોજિત, બળાત્કારથી ઇન્દ્રિયોને વિષયોમાં ઢહળીને લઈ જાય છે કોણ? ત્યારે ભગવાને બે શબ્દોમાં કીધું, મન એવ મનુષ્યાણામ કારણમ બંદ મોક્ષયો, કામ એશ ક્રોધ એશ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્ધે નમવીરણમ. આ બે દુશ્મનો છે. એ બે દુશ્મનો પેદાઈશ ક્યાંથી છે? આની ક્યાંથી પેદા થયા? રજોગુણ સમુદ્ભવ, સમુદ્ભવ એટલે ઉત્પન્ન થયા. કામ ક્રોધ લોભ અને મોહ શેની પેદાઈશ છે? રજોગુણની. રજોગુણનો સ્વભાવ ભગવાને 17મા અધ્યાય બતાવ્યો, રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ. રજોગુણ તમને પ્રવૃત્તિમાં પ્રેરણા કરે, રાગમાં, અને જેટલો રાગ એટલી પ્રવૃત્તિ, જેટલો રાગ એટલી મહેનત પરિશ્રમ. તમે રાગને લઈને વધારે પરિશ્રમ કર્યા કરો છો, મહેનત કરો છો એનાથી. સત્વગુણ એ સાત્વિક છે, રજોગુણ તમને પ્રવૃત્તિમાં જોડે, અને તમોગુણ તમને ઊંઘ આળસ અને નિદ્રા. તો મનુષ્યના જીવનમાં સવારથી સાંજ સુધી આ ત્રણ ગુણો રિપીટ થયા કરે. સવારમાં સત્વગુણની પ્રધાનતા હોય બ્રહ્મ મુહૂર્તમાં, અને પછી પાઠ કરો ત્યાં સુધી, ક્યાં સુધી? પછી ઉતાવળ થાય, ફટાફટ પોથી બાંધવાનું મન થઈ જાય, ઘડિયાળ જોજો કરે આરતી જલ્દી કેમ પૂરી થઈ જાય, આ ના કરે ત્યાં કરે, ફટાફટ પછી ઓફિસ દેખાય, ચા દેખાય, ભાખરી દેખાય, મરચું દેખાય, ગોળ દેખાય, માખણ દેખાય, આથણું દેખાય. એટલે રજો રાગાત્મકમ વિધિ, જેવો સમય તમારે સવારમાં સત્વગુણ પ્રધાનતા છે એટલે માળા કરવાનું મન થાય, મંદિરે જવાનું મન થાય, આશ્રમ જવાનું મન થાય, પૂજા કરવાનું, દર્શને જવાનું, કે સત્કર્મો કરવાનું, જાપ કરવાનું, એ સમય તો પ્રવૃત્તિ ના હોય છે. મન શાંત હોય અને પછી થોડીક વાર થઈને પછી રજોગુણનો પ્રભાવ થાય, સૂર્યોદય થાય, એટલે એટલે તમારું મન પાછું પ્રવૃત્તિમાં દોડવા લાગે, સત્વગુણ બંધ થઈ ગયું. હવે ધીરે ધીરે એનું સામ્રાજ્ય સ્થપાયું. રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવ, રાગની સાથે તૃષ્ણા બેન પણ જોડાઈ ગયા. રાગની બેન પણ કોણ? તૃષ્ણા. જેટલો રાગ અને પછી જેટલો લોભ થયો એની સાથે તૃષ્ણા વધારે દોડાય દોડાય કરે, હજી મેળવી લઉં, હજી મેળવી લઉં, હજી બે પડીકા આમ કરી લઉં, હજી બે પડીકા આમ ફેરવી લઉં, અને હજી બે મશીનો એમ્બ્રોઇડરી નામ મૂકી દઉં, એ રજોગુણમાં પ્રવૃત્ત કરે. રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ. ધીરે ધીરે ઇવનિંગ થઈ ગયું, આફ્ટરનૂન પછી ઇવનિંગ, સાંજ પડવા આવે, નોકરી વેપાર જોબ ધંધો ખેતીવાડી કરીને પાછા આવો એટલે શરીર તમારું થાકીને ઠેહ થઈ જાય, શું થઈ જાય? હાથ પગ ઢીલા જાય. પછી તમે શું કરો? પછી તમે ખાટલો હોદો, હવે હોઈ જવું તો બહુ સારું. એ તે સમય તમોગુણનો પ્રધાનતા શરૂ થઈ, એટલે તમોગુણમાં ભગવાને એનું બતાવ્યું કે
निद्रा आलस प्रमादोत्थम तामस उदारितम एने उदारितम એટલે કહેવામાં આવે છે કોને निद्रा आलस અને प्रमाद થઈ જાય પૈસા હોય તો સવારે ગણશો કાઈ કરવું નથી અત્યારે શું કરવું છે निद्रा પછી આળસ આવે અને પ્રમાદ આવે બરાબર તમને આખું શરીર થાકી ગયું છે ત્રણ ગુણો સવારથી સાંજ સુધી ફર્યા કરે તો ત્રીજે ત્રણ ગુણની અંદર આ સત્વગુણ રજોગુણ તમોગુણની અંદર જે પાંચ કર્મેન્દ્રિય અને પાંચ જ્ઞાનેન્દ્રિય એમાં અગિયારમો મન કે છે એ અર્જુને કીધું કે અથ કેન પ્રયુક્તો યમ આ દસે ઇન્દ્રિયોને બળાત્કારથી પરાણે પરાણે એ વિષયોમાં પ્રવૃત્ત કોણ કરે છે કારણ કે મનને વિષયો જોવે છે પણ મનની અંદર શું છે ઇન્દ્રિયો નથી નિરિન્દ્રિય પાંગળું છે પણ એ આધાર કોનો લે છે મન પાંચ કર્મેન્દ્રિય પર જીવોને વિષય લેવો છે એ ઇન્દ્રિય પર સવાર થઈ જાય એટલે પાંચ મન ઇન્દ્રિયો પર સવાર થઈને પાંચે વિષયનો ગ્રાસ કર્યા કરે શું કર્યા કરે અને એ પુષ્ટ થયા કરે એટલા માટે ભગવાને કહે છે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો એ અર્જુન મોટા મોટું બંધન અને મોક્ષનું કારણ કયું શું કીધું મન છે ભગવાન શંકરાચાર્યજી પણ બોલ્યા છે જીતમ જગત કેન મનોહિયેન આખું જગત કોણે જીતી લીધું જેણે પોતાના મન ઉપર વિજય કર્યો છે મનને જીતવાનું છે જીતવાનું મતલબ પાર્ટી નહીં મનને સમજાવવાનું હવે અર્જુને બીજો પ્રશ્ન કર્યો અથ કેન પ્રયુક્તો એમ અને જીતવા માટે શું કરવું જોઈએ ત્યારે ભગવાને બે સાધનો બતાવ્યા અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્યને જ ગૃહ્યતે ગૃહ્ય એટલે પકડાય છે મનને પકડવા માટે શું સાધનો જોવે અભ્યાસ અને વૈરાગ્ય અભ્યાસ કોને કહેવાય વાર વાર તમને ખબર પડે કે આ ઝેર છે તો એ સમજાવવા માટે તમે વાર વાર અભ્યાસ સમજાવો યમ નિયમ અને તમે અનેક પ્રકારના સમ દમ ઉપરતી તિતિક્ષા આદિ સાધનો દ્વારા એનો અભ્યાસ કરો વાર વાર તમે ધીરે ધીરે તમે તમારું સિનિયર સિટીઝન બનતા જાઓ છો ધીરે તમે અભ્યાસ કરો ઘર છોડવાનો અમુક તીર્થો મારો અમુક તમે ધીરે ધીરે પછી ઘરથી છૂટા થાઓ પરિવારથી છૂટા થાઓ રોજ અભ્યાસ કરો તમે ઘર છોડીને અહીંયા આશ્રમમાં આવ્યા છો તમને ઘર તો છૂટી ગયું પણ એટલે છૂટી જાય એટલે શાસ્ત્રમાં પણ કીધું ત્યાગે નહીં કે અમૃતત્વ માનસું જેમ મર્યા પછી બધું છૂટી જાય છે તો સમજીને મૂકો તો વાસના ન રહી જાય અને જો વાસના રહી ગઈ તો પછી દાદા આવે છે બનીને એટલે નિષ્કુળાનંદજી કહે છે સમજી મૂકો તો સારો ગણો જરૂર મુકાવશે જમજી નિષ્કુળાનંદ કહે નહીં મટે સાચું કહું ખાઈ સમજી જનની જીવો રે ગોપી ચંદની કૈવલ્ય ઉપનિષદની અંદર મંત્ર આવે છે ન કર્મણા ન પ્રજ્યા ન ધનેન ત્યાગેન એકેન અમૃતત્વ માનસું હું કીધું કોઈ મનુષ્ય મોટા મોટા કર્મો કરવાથી પણ મુક્તિ ન પામે ન કર્મ ન પ્રજ્યા બહુ મોટી પ્રજા સગર સગર રાજા જેવા 8000 પુત્રો હતા છતાં પણ બિચારા દુઃખ પામ્યા ન કર્મણા ન પ્રજ્યા ન ધને ન ધન તો બધા નંદ રાજા પાસે બહુ નાણું હતું અને માંધાતા પાસે આખી પૃથ્વી વરેલી હતી માંધાતા જે મહીપતિ થઈ ગયા જેને વરિયા જેને ભૂમિ કરી સૂર્ય ઉગે અને સૂર્ય આથમે ત્યાં સુધી એ ધરતી માતા એને પતિ બનાવ્યા હતા માંધાતાને માંધાતા રાજા થઈ ગયા પણ એ પણ મૂકીને પાછા ક્યાં ગયા બોલો એને ભોગવવાના રહ્યા નંદરાજા ન રહ્યા બહુ મોટી પ્રજા હતી સગર રાજાને 8000 પુત્રો એ પણ ગયા તો ન કર્મણા ન પ્રજ્યા ન ધને ન ત્યાગે ન એકે ન અમૃતત્વ માનસુ ત્યાગ કરો ત્યારે જ શાંતિ ખાવ છો સંડાસ ના થવાય તો તમે ખાવ છો સંડાસ ના શું કરો બોલો આદાનામ વિસર્ગાય તમે ખાવ છો પણ વિસર્ગ કરવો જ પડે એટલા માટે જે જન્મે છે મરે છે ફૂલે ખીલે છે કરમાવું પડે અને જે જન્મે છે વાસ્તવમાં મરે મરવું પડે છે ઉગે અને આથમવું પડે જાતસ્ય હિ ધ્રુવર મૃત્યુ ધ્રુવમ જન્મ મત્સ્ય ચ હે નચિકેતા તારો પ્રશ્ન બહુ સરસ છે પરંતુ આ પ્રશ્ન તું છોડી દે જવાબ આ વરદાન એના બદલામાં તને બીજું વરદાન આપું
કે નહીં આ બધા પદાર્થો તો તમને મુબારક છે, મારે આ વસ્તુ જો જોતી, કારણ કે આ વાસ્તવમાં બધા ઇન્દ્રિયોને હરવાવાળ હણી લે છે અને હણી હણીને તમને સિનિયર સિટીઝનો બનાવી દીધા. કોને બનાયા? વિષયો. વિષયોમાં મન જાતું રેવારો, કામ ક્રોધ મદ લોભ નિવારો, મહાપુણ્ય આવ્યો અવસર સારો તો સેવીએ સદગુરુદેવને રે. કયો અવસર? સત્સંગનો અવસર છે, મનુષ્ય જન્મરૂપી અવસર છે. આ અવસર જો ચૂકી ગયા તો, આ અવસર જો ચૂકી ગયા તો ખાશો જમના માર, એ ભાઈ તો ભજલને કીરતાર. એટલે ધીરે ધીરે ભારતની ઋષિ પરંપરા આર્ય પરંપરામાં કહે છે કે ત્યાગેન એકેન અમૃતત્વ માનસઃ. એટલે ભગવાન દત્તાત્રેયજીએ પણ સાંભળીને ગુરુ બનાયા. કેટલા ગુરુ હતા એમના? 24. 8 પશુઓ પાસે, 8 પશુ પાસે એને, પક્ષીઓ પાસે 8 ગુરુ બનાયા. 8 પ્રાણીઓ પાસે ગુરુ લીધા અને 8 પ્રકૃતિ પાસે લીધા. તો એ જળચર થળચર નપચર આદિ જે 8 તરી 24 ગુરુ બનાયા. એટલે એ એને ગુરુ સાંભળીને બનાયા. એ ખમડી હતી, આકાશમાં ઉડતી હતી, નીચે કોઈ મળદું પડ્યું, માંસનો લોચો લેવા નીચે ઉતરી, માંસનો લોચો પડ્યો હતો, એ હમણી માંસનો લોચો લઈને ઉડી. આ બીજું બધું એનું પિંજર ખવાઈ ગયું હતું, થોડોક લોચો વધ્યો હતો, લઈને ઉડી ઉડી તો પાછળ બીજી હો હમળીઓ પાછી આવી ગઈ. શું કરવા હતો? ભાઈબંધી કરવા, ફ્રેન્ડશીપ કરવા, હે લોચા લેવા. હા, લોચામાં જ બધા ફસાય છે બધા. એટલે મતલબ કે એ લેવા માટે એની પાસે હો હમળીઓ પડી તો ખરી, પણ એના પાંખો ફી, એની બધી પાંખો બધી અને ખેંચી લીધી પાંખો, એને ચારે બધી ચાંચો મારવા લાગી. મોઢામાંથી લોચો છોડતી નથી, એટલે હું કરી હોય 99 હમળી એની પાછળ મારવા મળી, અને એની પાંખીઓ બધી વીખી નાખી, અને પછી ઓલી થાકી થાકી પછી નીચે ઉતરી અને એક ખૂણામાં લોંસનો લોચો મૂકીને એક બાજુ બેસી ગઈ. તો પછી એને શાંતિ મળી ગઈ. ત્યાગેન એકેન અમૃતત્વ માનસ, ત્યાગ કર્યો એટલે એને શાંતિ થઈ ગઈ. પછી જેણે લોચો પકડ્યો એની શું દશા થઈ? બીજી હમળીઓ ક્યાં પડી બોલો? એની પાછળ પડી ગઈ. જેમ મુક્તિ ગઈ અને જે પકડતા ગયા, જે મુક્તા ગયા અને જે પકડતા ગયા, એ જ દશા થઈ. જે મૂકી ગયા એ ખૂણામાં બેસીને શાંતિ, હા હવે શાંતિ કોઈ મારશે નહીં. એમ દત્તાત્રેય ભગવાને એને જોયું તો એને ગુરુ બનાવ્યા. ઓ, સંસારની અંદર જે ગ્રહણ કરે છે વાસ્તવમાં એની પાછળ જ બધા પડે છે, અને છોડી દે એને કોઈ કંઈ કરતું નથી. એટલા માટે એ આદાનમ વિસર્ગાય ત્યાગેન એકેન અમૃતત્વ માનસુ, જે ત્યાગ છોડી દે છે વાસ્તવમાં એ અમૃતને પ્રાપ્ત કરી જાય. જેને પકડી રાખ્યા છે ને આખા ઘરવાળા બધા પકડી લે. તમે ચાવીનો જોડો ન છોડો તો ઘરનો, અને છોડી દો તો સાસુમાં શાંતિથી બેસી જાય. અને જ્યાં સુધી ઘરમાં સાસુમાં ચાવીનો જોડો ન છોડે તો એની બધી જે વહુઓ છે 4 છોકરાની, એ બધી ટોચી ખાય ને. આ મો આ ડોશી મરતી નથી. અને પછી ચાવીનો જોડો જેને મળ્યો પછી બીજી બે પકડે, એની પાછી એની નણંદ છે, પછી એની દેરાણી ને જેઠાણી ને, એ વળગી પડે. જે મૂકી દે એની પાછળ, સંસારનો જે લોચો છે વાસ્તવમાં એની બધી પાછળ. દત્તાત્રેય ભગવાને એને ગુરુ બનાવ્યા. એટલે ઉપનિષદકાર કહે છે કે ન કર્મણા ન પ્રજયા ન ધનેન ત્યાગેન એકેન અમૃતત્વ માનસુ. એ જીવાત્મા જ્યારે આ શરીરમાં દુઃખી થાય છે, અનેક પ્રકારના એને દુઃખો આવે છે, પણ જ્યારે એને અંતે થાય છે કે હવે તો ભગવાન લઈ લેતો સારું, શરીર છોડે તારે સુખ માણશું. પહેલાં કે મને પુત્ર થાય તો સારું, પહેલાં તો એકલા હતા, એકલા હતા કે સુખ, મને હું લગ્ન કરું ત્યારે શાંતિ મળશે. તો લગ્ન એકના બે કપલ થયા, પછી કે હવે બે છે તો ત્રીજું બાળક થાય તો બહુ સારું, ત્રીજું થયું એને શાંતિ મળશે. હવે છોકરું કે છે સારું રહેતું નથી, બીમાર રહેતું નથી, એને હાજુ થતું નથી, મોટું થતું નથી, પછી કે સ્કૂલમાં એડમિશન મળતું નથી. એક શૃંખલાની આથી સર્જાણી અંદર સુખોની શૃંખલાને પાર કરતા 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 આનાથી સુખ મળશે, આનાથી સુખ મળશે,
भणे तो सुख मळे, पछी पाछा नोकरी मळे तो सुख थाय, पछी छोकरा पाछा वहु आवे तारे सुख थाय, वहु आवी गई तो पाणो बंधाय तो सुख थाय, अने पछी पाछा एकाय तो बीजू थाय तीजू थाय, एम करता करता श्रृंखलाओ वधती जाय बधी। आनाथी सुख मळशे, आनाथी सुख मळशे, गड़पण आयु, दुखाओ थया, भयंकर यातनाओ थाय छे, तवे के हवे तो मरे तो हारू थाय, शांति मळे। तो मनुष्य सुखनी पाछळ जेम अरणु जे सूर्यना किरणों थी पृथ्वी पर पानी नथी पण एनी रश्मि थी जे चकचकाट चड़काट देखाय छे एनु अरणु भ्रांति थी एने पानी एने पानी मानी ले छे अने ई पीवा दोड़ी दोड़ी ने जेम मृगलू पछाड़ी पग पछाड़ी मरी जाय छे एवी रीते मनुष्य पण संसारनी अंदर जे परमात्मा सर्जित बधी मायारूप पदार्थो छे जेम मृग जळ लहरी थाय दिन कर दाजे रे तेम पशु पछाड़े पाव पीवा काजे रे। इतला मटे भर्तुरी राजा नु वास्तविकता बतावे छे के वास्तव में ये वैराग मेवा भयम एटले भगवान ने पण बे साधनों बताया अभ्यासे न तु कौंतेय वैरागे न ज गृह्यते। संसार में छोड़वा रूपी वैराग करो अने अभ्यास करो छोड़वानो तो तमने वास्तव में जरे जिल्ले छोड़वू पड़शे त्यारे दुख न थाय। धीरे धीरे छोड़ता जाओ तमने हूँ थाय बोलो तमारो मोहनी पकड़ ढीली थई जाय। एटला माटे सत्संग द्वारा विवेक जागे अने विवेक द्वारा मोहनी निवृत्ति थाय। विवेक द्वारा तमने वैराग्य थई जाय अने वैराग द्वारा तमारी मोहनी निवृत्ति थाय अने धीरे धीरे सुखम योगे नान्ते तनुत्यजाम तमे योगपूर्वक एटले भगवानमां मन जोड़ीने धीरे धीरे संसारमांथी तमे एकदम शांति थे हाँ अमारो परिवार एकदम सुख शांति छे हवे शांतिथी मारे भगवानना धाममां जवुं छे। अने जो न थाय तो मन क्यां रही जाय विषयनो उपभोग करवा शब्द स्पर्श रूप रस अने गंधमां जे आसक्त थयेलो मन छे एने छोड़ावा माटे अभ्यासे न तु कौंतेय अर्जुन आ मनने छोड़ावा माटे मृत्योर मुक्षियम अमृतात् त्रंबकम यजामहे सुगंधिम पुष्टिवर्धनम उर्वारुकमिव। उर्वारुक एटले शू कहवाय संस्कृत में कोळा ने उर्वारुक कहवाय शू कहवाय कोळो। एटले आमा मंत्र में पण कीधा मां मृत्युंजय मंत्र छे आ ओम त्र्यंबकम यजामहे त्र्यंबक एटले भगवान शिव त्र्यंबकेश्वर महादेव यजामहे तमने सुंदर षोडशोपचार पूजा द्वारा तमारू यजन करू छू पूजन करू छू तो पूजन करवाथी मने एवुं फल आपो। कयुं फल आपो उर्वारुकमिव बंदनान मृत्योर्मोक्षीयमामृतात्। उर्वारुक एटले जेम कोळू छे कोळो वेला ऊपर पाकी गयो तो एने तोड़वू पड़े नहीं ऑटोमेटिक कोळामांथी डीटी छूटू पड़ी जाए। उर्वारुकमिवा ईवा एटले जेम उर्वारुकमिवा बंधनान जेम वेलामांथी कोळो वेलाना बंधनमांथी छूटू पड़ी गयो ऑटोमेटिक आम अड़ अड़ थई जाए वेलो पाके एटले छूटो पड़ी जाए। उर्वारुकमिवा बंधनान मृत्योर मोक्षीयमामृतात् ए त्र्यंबकेश्वर महादेव मने पण आवी रीते कोळानी जेम मृत्युना मुखमांथी छोड़ावो। उर्वारुकमे बंदना एवी रीते आ त्यागे नेक अमृतत्वमानसहु आपणी आर्य संस्कृति कहे छे के त्याग पूर्वक तमे जीवो। उपनिषदना ईशावास्य उपनिषदनी अंदर बीजो मंत्र आवे पहलो मंत्र आवे ईशावास्यमिदं सर्वं यत किंचित जगत्याम जगत बीजो मंत्र आवे छे कुर्वन नेमेह कर्वाणी जिजिविशेष सतगुम समा कुर्वन नेवेह कर्माणी जिजिविशेष सतगुम समा एवं त्वयि नान्यते तोस्ति न कर्म लिप्यते नरै। तमे कर्म करता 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 सौ वर्ष जीवो भगवाने तमने सौ वर्षनी बक्षिश आपी छे पण ए परमात्मा ए सौ वर्षने आपणे शांतिपूर्वक जीवी सकता કારણ કે એ સો વર્ષ આપણા જીવનમાં છે જ નહીં આપણે એટલા બધા લકી નથી કે સો વર્ષને પાસ સેન્ચુરી મારી શકીએ કારણ કે અડધો તમારો શ્વાસ જાય છે ખાવા પીવામાં અડધો શ્વાસ તમારો કમાવામાં જાય છે અને અડધો શ્વાસ છેલ્લો એન્ડિંગમાં ક્યાં જાય છે એ કમાવા માટે જે શરીર બગાડ્યું એ કમાયેલું પાછું શરીરને સારું કરવામાં જાય છે
જે પૈસો કમાતા હતા શરીરને માટે, શરીર બગડી ગયું તો એ પૈસો કમાયેલો પાછો શરીરને દવાખાની એન્ટ્રી મારી અપડાઉન કર્યા કરે. તો મતલબ કે ભર્તુરી રાજા કહે છે કે કિમ સંસાર કિમમતમયમ કિમ અમૃતમયમ, આ સંસાર ઝેર જેવો છે કે પછી અમૃત જેવો છે. તો નચિકેતાને એ પ્રશ્નનો ઉત્તર એને કહે છે આત્મજ્ઞાન આપો. બહુ કહેવા છતાં પછી છેલ્લે પછી અરે તું તો શ્રેષ્ઠ છે, તારા જેવો મને કોઈ શ્રોતા મળવાનો નથી અને તારા જેવો મને કોઈ મારા જેવો કોઈ ઉપદેશ મળવાનો નથી, એટલે હું જ તને ઉપદેશ આપું છું. મારા જેવો કોઈ ઉપદેશક પણ નહીં મળે અને તારા જેવો કોઈ દાતા પણ નહીં મળે. એટલે ભાગવતમાં પણ સૌનકજી સુતજી મહારાજને કહે છે કે વક્તા શ્રોતા જ દુર્લભા. આ જ્ઞાનને, આ ભગવાનની ભગવત કથાને સાંભળવા વાળા પણ દુર્લભ હોય અને ભગવાનની વિશેષ એક્ઝામ્પલ દ્વારા તમારી જ ભાષામાં સમજાવવા વક્તા પણ દુર્લભ હોય છે. શ્રોતા વક્તા જ દુર્લભા. ગોકર્ણજીએ પોતાના સગા ભાઈને સહોદરને મુક્તિ અપાવી અને પછી એને ભાગવત શાસ્ત્રની યોગવિધિ બતાવી. ભાગવત શાસ્ત્ર શ્રવણ કરવાનો શું લાભ થાય એ વિશેષ એને પદ્ધતિ બતાવી. એના શ્રોતા કેવા હોવા જોઈએ, એના વક્તા કેવા હોવા જોઈએ અને પછી આગળ એ સુંદર વક્તાનો દ્રષ્ટાંતો બતાવ્યા, શ્રોતાના પણ બતાવ્યા અને આગળ પછી પ્રથમ સ્કંદની શરૂઆત થાય છે. ભગવાનની દયાથી આજે સુંદર શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, ભોળાનાથની દયા છે અને વિશેષ તો ભગવાનના શ્રેષ્ઠ પુત્ર એવા ગણપતિ દાદાનો પણ દિવસ છે આજે, ગણેશ ચતુર્થી. દાદા બાપાના દાદાના બાપા છે, મતલબ કે એ સુંદર શ્રાવણ મહિનો એમાં ચાતુર્માસ એમાં સુંદર ભાગવતી કથા એ પ્રવાહિત થઈ રહી છે, એને આપણે લાભ લઈએ અને પોતે અને પોતાના પિત્રોને મોક્ષદાયની આ ભાગવત કથાને શ્રવણ કરી પોતાના જીવનને ઉત્કૃતાર્થ કરીએ. ભગવાનના શ્રીચરણ પ્રાર્થના કરીએ અને આવતીકાલે ફરી પાછો પ્રથમ સ્કંદની અંદર પ્રવેશ કરશું, જ્યાં સુખદેવ ભગવાને જે પરીક્ષિત રાજાને સમજાયો એ જ વાર્તા સૌનકજી 88,000 ઋષિ મુનિઓ નિમિષારણની અંદર. નિમિષ એટલે આંખનો પલકારો, એ જે આંખનો પલકારો મારણ જ્યાં મોક્ષગતિ પ્રાપ્ત થઈ જાય એવી દમદાર ભૂમિની અંદર. એ ભૂમિની તાકાત એવી હતી કે એક એક સમ્રાટ ચક્રવર્તી મહાપુરુષને સાક્ષાત સુખદેવ ભગવાને સાંભળવા માત્રથી એ ભૂમિ પર એની મુક્તિ અપાવી, એવી જોરદાર ભૂમિ, તાકાતવાળી ભૂમિ એટલે નિમિષારણ્ય. અને એ સમયે 88,000 ઋષિ મુનિઓ ત્યાં બેઠેલા હતા, સુખદેવ આદિ બધા મહાપુરુષો બિરાજમાન હતા અને સૌનકાદિ જે ઋષિઓ હતા એને સૌથી પહેલા જે મંગલાચરણ કર્યું, એ ત્રણ મંગલાચરણની અંદર ભગવાનની ઉત્પત્તિ, ભગવાન શું કરે છે, ભગવાન તટસ્થ લક્ષણ કેવું છે અને સ્વરૂપ લક્ષણ કેવું છે અને આગળ પછી ધર્મ કેવો હોવો જોઈએ એ વિશેષ બતાવ્યું. ધર્મ ટીલા ટપકા વાળો નહીં, સવઈ પુંસામ પરો ધર્મ યતો ભક્તિ અધોક્ષજ. અધોક્ષજ એટલે ભગવાન વિષ્ણુની હૃદયમાં રમવા વાળી રમણી માં ભક્તિ દેવી, એ જ વાસ્તવમાં પરમ ધર્મ કહેવાય છે. ભગવાનની પ્રસન્નતા એ જ પરમ ધર્મ. ટીલા ટપકા કરવા અને એ વાસ્તવમાં એ અહિતુકી અને અપ્રતિ હતા, એનો કોઈ પ્રવાહ બંધ ન થાય, સતત પ્રવાહિત થયેલી અને કોઈ જાતની એની કામના ન હોય. અહૈતુકી એટલે ભગવાનની ભક્તિમાં કોઈ જાતનો હેતુ ના હોય, કોઈ જાતની કામના ના હોય. નિષ્કામ ભક્તિ કેમ કરવી અને સકામ ભક્તિ દ્વારા ભગવાનના સ્વરૂપના લક્ષણ કેવા હોય, અને એ પ્રમાણે સુજી મહારાજ 6 પ્રશ્નો પૂછ્યા. એ 6 પ્રશ્નોમાં સુંદર આખો પહેલો અધ્યાય આવે છે. ભગવાનની દયાથી કાલે આપણે વિસ્તારથી એને શ્રવણ કરશું અને આ ભાગવતી યાત્રામાં વધારે આપણે જોડાઈને આપણા જીવનનું કલ્યાણ કરશું. ભગવાનના શ્રીચરણમાં પ્રાર્થના કરી વાણીને વિરામ આપીએ. સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સદગુરુ દેવાની જય. સ્વામીજી મહારાજ કી જય. સનાતન ધર્મની જય. જગદગુરુ શંકરાચાર્ય ભગવાન કી જય. ભાગવત ભગવાન કી જય. તાપી મૈયા કી જય. નમઃ પાર્વતી હર હર મહાદેવ. મહાદેવ શંભો.